કહેવાના ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 ની અંદર આપણે તમે બધા ધોરણ 7 પૂરું કરીને ધોરણ 8 માં આવી ગયેલા છો। હવે ધોરણ 8 માં તમે જ્યારે પ્રવેશ મેળવ્યો છે તો આપણે જોવા જઈએ તો ધોરણ 7 ની અંદર તમે વિજ્ઞાન વિશે ભણીને આવેલા છો અને આ વિજ્ઞાનની અંદર તમે જોયું છે તો અલગ અલગ તબક્કાઓ અલગ અલગ વસ્તુઓ આપણે જોયું છે। એની તમે વનસ્પતિમાં પહેલો ચેપ્ટર વનસ્પતિમાં પોષણ જોયું, પછી મનુષ્યમાં પોષણ જોયું, તો તમે બધી વસ્તુ ચર્ચા કરીને આવ્યા છે, તમે થોડું ભણીને આવ્યા છો। પરંતુ આપણે જોવા જઈએ તો થોડી વસ્તુને બીજી સમજવા જઈએ તો હવે પ્રશ્ન થશે તમને સાહેબ કે આ સાહેબ હે કોણ? ચાલુ કરનાર ડાયરેક્ટ ભણાવવાનું તો થોડો પરિચય પર જઈએ। મારું નામ છે અલ્પેશભાઈ દરજી છે, બરાબર। તમારી જોવા જઈએ તો આપણે લિબર્ટી સ્કૂલની અંદર ધોરણ 11-12 સાયન્સની અંદર ફિઝિક્સ વિશે ભણાવું છું। સાથે સાથે તમને અત્યારે ઓનલાઈન એજ્યુકેશનની અંદર જે આપણે ઘરે બેઠા અભ્યાસ કરી રહ્યા છો તેમને મદદરૂપ થવા આવી રહ્યો છું। તો આપણે ચેપ્ટર ચાલુ કરીએ છીએ પહેલા નંબર કયો ચેપ્ટર ચાલુ કરીએ છીએ? પહેલા નંબર ચેપ્ટરનું નામ શું છે? પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન। શું છે? પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન। પરંતુ આ પાક ઉત્પાદન અને વ્યવસ્થાપન પાકની જરૂર શું પડી? કેમ ભાઈ જરૂર પડે છે? શા માટે જરૂર પડે છે? તો એના માટે તમારે ક્યાં જવું પડે? ધોરણ 7 માં જવું પડે। પણ ધોરણ 7 માં જઈએ પહેલા કેમ ધોરણ 7 માં જવું પડે? કેમ આના વિશે ભણવું પડે? તો એના માટે થોડી ચર્ચા ઉપર જઈએ તો એક હતા ચિંટુ મિન્ટુ। કોણ હતા? ચિંટુ મિન્ટુ। આ ચિંટુ મિન્ટુ ઉનાળાનું વેકેશન પડ્યું અથવા કોરોના વેકેશન એવું તમારું વેકેશન પડ્યું। આ વેકેશનની અંદર પોતાના મામાના ઘરે ગયા। ક્યાં ગયા છે? મામાના ઘરે ગયા છે। હવે મામાના ઘરે એ લોકો ગયા છે તો મામાના ઘરે ગયા તો મામા ખેડૂત હતા તો ખેતી કરતા હતા। તમે બધા ઘરે ખેતી કરતા હશો। ખેતી કરતા તો મામાને જોયું તો ખેતરની અંદર ખૂબ બધો ચારો, ઘઉં એ બધું વાયેલું હતું કે બાજરી વાયેલી હતી। તો જે મામાને પ્રશ્ન પૂછ્યો, મામા બધું શું વાવ્યું છે? આની શું જરૂર છે? તો મામાએ એમને કીધું કે આને કહેવાય પાક। શું કહેવાય? પાક। અને એ પાકના દ્વારા ઉપયોગ કરીને આપણે શું કરીએ છીએ? ખોરાક તરીકે ઉપયોગ શું કરી શકીએ છીએ? ખોરાક તરીકે ઉપયોગ કરી શકીએ છીએ। પરંતુ પાછો ચિંટુ અને મિન્ટુને પ્રશ્ન થયો કે મામા આવું કેમ થયું? કેમ આપણે પાક ઉગાડવો પડે? શા માટે ઉગાડવો પડે? આપણે જાતે ખોરાક ન બનાવી શકીએ? તો મામાએ એમને કીધું કે તમે ધોરણ 7 માં ભણી ચૂક્યા છો। ધોરણ 7 માં શું ભણ્યા હતા? કે મનુષ્ય અને પ્રાણીઓ એ જાતે ખોરાક બનાવી શકતા નથી। જાતે એક જ વ્યક્તિ ખોરાક બનાવી શકે? કોણ બનાવી શકે? વ્યક્તિ છે? ના, વનસ્પતિ। કોણ છે? વનસ્પતિ છે। તો આ વનસ્પતિ કઈ રીતે ખોરાક બનાવે? થોડી ચર્ચા કરી લઈએ। આને પાક ઉત્પાદનને પાકને કહેવાય ઇંગ્લિશમાં ક્રોપ, ઉત્પાદનને કહેવાય પ્રોડક્શન અને એટલે એન્ડ અને વ્યવસ્થાપનને શું કહેવાય? મેનેજમેન્ટ, બરાબર। તો ઇંગ્લિશમાં કહેવાય છે ક્રોપ પ્રોડક્શન એન્ડ મેનેજમેન્ટ, બરાબર। તો જોવા જઈએ તો થોડું જોઈએ કે વનસ્પતિ કઈ રીતે ખોરાક બનાવે છે? વનસ્પતિ ખોરાક બનાવે છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા। કઈ દ્વારા? પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા। તમે થોડું ઘણું ભણી ચૂક્યા છો। પ્રકાશ સંશ્લેષણમાં શું આવે? તો પર્ણ દ્વારા। કોના દ્વારા? પર્ણ એટલે કે વનસ્પતિના પત્તા દ્વારા। વનસ્પતિના પત્તા દ્વારા કયો ખોરાક બનાવાય છે? તો ઉત્પાદન થાય છે। એમાં શેનો ઉપયોગ થશે? તો કાર્બન ડાયોક્સાઇડ। કોનો ઉપયોગ થશે? કાર્બન ડાયોક્સાઇડ વત્તા શું હશે? પાણી। શું હશે? પાણી। અને કોની હાજરીમાં? તો સૂર્યપ્રકાશની હાજરી અને પર્ણની અંદર કયું દ્રવ્ય આવેલું હોય છે? તો હરિત દ્રવ્ય। શું આવેલું હોય છે? હરિત દ્રવ્ય। આ બંનેની હાજરીમાં શું બનાવે છે? ખોરાક। શું બનાવે છે? ખોરાક। ખોરાકમાં શું બનાવશે? કાર્બોદિત। શું બનાવે છે? કાર્બોદિત બનાવે છે અને શું મુક્ત કરે છે? ઓક્સિજન। તો આ વસ્તુ કરે છે એટલે માટે વનસ્પતિ શું બનાવે છે? જાતે ખોરાક। શું બનાવે છે? જાતે ખોરાક। પરંતુ માણસ જાતે ખોરાક બનાવી શકતો નથી। માણસ પોતે જાતે ખોરાક બનાવી શકે નહીં। પરંતુ જોવા જઈએ તો વનસ્પતિ જે છે પોતાનો ખોરાક લે છે, બરાબર। તો પોતે શું કરે છે? પ્રક્રિયા કરે છે, પોતાની વૃદ્ધિ કરે છે જાતે ખોરાક બનાવીને એનો ઉપયોગ કરીને। પરંતુ માણસ શું કરે છે? આ ખોરાકનો ઉપયોગ કરે। શું કરે છે? ખોરાકનો ઉપયોગ કરે છે એટલે કે પાકનો ઉપયોગ કરે છે અને પાકના ઉપયોગ દ્વારા થોડી ક્રિયાઓ કરે છે। કઈ ક્રિયાઓ કરશે? તો એક તો આવશે પાચન તંત્ર એટલે કે પાચન કરશે। બીજું શું આવ્યું? તો એ કરે ઉત્સર્જન। પછી શું આવ્યું? રુધિરાભિસરણ તંત્ર તમારે આવ્યું હશે।
બરાબર. તો આ બધા તંત્રની છે શ્વસન તંત્ર આવ્યું છે, શ્વસન કરે, પાચન કરે, વિસર્જન કરે. તો આ બધી ક્રિયાઓ કરે છે. કોણ કરે છે? માણસ. કોણ કરે છે? માણસ. અને એ માણસ એ ખોરાકનું શું કરે છે? પાચન. શું કરે છે? પાચન. અને આ રીતે પોતાનો ખોરાક શું કરે છે? શરીરમાં ઉપયોગી શું બનાવે છે? શરીરમાં ઉપયોગી બનાવે છે. પરંતુ હવે જોવા જઈએ તો આપણે જો થોડું ઘણું જોઈએ તો ધારો કે એક ઘઉંનો એક છોડ વાવ્યો તો એમાં કેટલા ઘઉં થાય? તો ઘઉંનો એક છોડ વાવ્યો કેટલા દાણા થાય? થોડા થાય? બધું થાય ખરી? ના થાય. પણ આપણી પાસે અઢળક લોકો છે. અહીંયા જોવા જઈએ તો કરોડો લોકો છે બરાબર ભારતની અંદર. તો એમના માટે શું કરવું પડે? આપણે ઉગાડવું પડે. એના માટે પાક ઉત્પાદન કરવું પડે. અને એ પાક ઉત્પાદન માટે આપણે શું સમજવું પડે? તો ખેત પેદાશ. શું સમજવું પડે? ખેત પેદાશ. એટલે કે પાક ઉત્પાદનને વ્યવસ્થાપન. આપણે અહીંયા અત્યારે એ જોવાના છીએ તો ખેતરની અંદર કઈ રીતે ખેતી થાય છે, કઈ કઈ પદ્ધતિ થાય છે. ઉનાળાના પાકને શું કહેવાય? શિયાળાના પાકને શું કહેવાય? ચોમાસાના પાકને શું કહેવાય? એક ખેતરની અંદર કયા કયા સાધનો વપરાય છે, અલગ અલગ સાધનોના નામ, અલગ અલગ રીતેનો ઉપયોગ. ધારો કે હળ આવે તો ટ્રેક્ટર આવે છે બરાબર. પછી પાણી જે કહેવાય કે ટાંકી કઈ કઈ હોય છે. આ બધી સમજૂતી આપણે આ ચેપ્ટરમાં લેવાના છે. કઈ કઈ પદ્ધતિ સીધી હતી? ટપક સિંચાઈ પદ્ધતિ આવે છે, ફુવારા પદ્ધતિ આવે છે બરાબર. તો આ અલગ અલગ પદ્ધતિ વિશે આપણે આ ચેપ્ટરમાં ચર્ચા કરવાના છીએ. તો આ ચેપ્ટરની શરૂઆત કરીએ એક નાની અમથી ખેત પદ્ધતિ. શેની શરૂઆત કરીશું? ખેત પદ્ધતિ. તો આપણે આગળ વધીએ પ્રકરણ નંબર 1 ની અંદર ખેત પદ્ધતિ. હવે આપણે જોવા જઈએ તો 10,000 વર્ષ પાછળ જઈએ. ક્યાં જઈએ? 10,000 વર્ષ પાછળ. ચલો એનાથી પાછળ જઈએ, લાખ 1.5 વર્ષ પહેલા જઈએ પાછળ. તો એવું કહેતા આપણા દાદા પૂછે ને તો આપણે શું ખબર કે આપણે પેલા કેવા વાનરોના વંશજ છીએ. કોના છીએ? વાનરોના વંશજ. કે આપણે એમાંથી ઉત્પન્ન થયા છે. પરંતુ તમે જોવા જઈએ તો પહેલાના જમાના જે લોકો જે કહેવાતા ગામ 1,000 કે 10,000 વર્ષ પહેલા જે લોકો જે છે એ લોકોને કહેવાતા આદિમાનવ. શું કહેવાતા? આદિમાનવ. હવે આદિમાનવ હતા એ ભટકતું જીવન જીવતા. કેવું ભટક? એટલે આજે અહીંયા હોય, ભાભરમાં હોય તો કાલે સુઈ ગામમાં હોય, કાલે સુઈ ગામમાં હોય ઘડી રાધનપુરથી ક્યાં હોય? મહેસાણા હોય. પોતાનું કોઈ જીવન એને નક્કી હતું નહીં. એટલા માટે એ લોકો ભટકતું જીવન જીવતા હોવાના કારણે એમને શું છે? ખોરાક. એટલે ખોરાક માટે લોકો શિકાર કરતા. શું કરતા? શિકાર કરતા. શિકાર કરી ધારો કે હરણ છે કે કોઈ પણ શિકાર કરે અને શિકાર કરી એનું કાચું માંસ ખાય. શું ખાય? કાચું માંસ ખાય. પરંતુ ધીમે ધીમે જતા જઈએ તો આગળ જતા જઈએ તો એમણે શું કરી? આગની શોધ. કોની કરી? આગની શોધ કરી. તો બે પથ્થરો ખોરે, બે પથ્થરો ઘસ્યા, તણખો ઉત્પન્ન થયો એટલે આગ મળી. તો એ આગની શોધ કરી. આગની શોધ થઈ એટલા માટે એ લોકો જે શિકાર કરતા શિકારને પકવીને ખાતા. પકવી એટલે આપણે ભાત આપણે ડાયરેક્ટ કાચા ખાઈ શકીએ ના. ચોખા ખાઈ શકીએ. ચોખા શું કરીએ? આપણે ગરમ કરીએ, ગરમમાંથી શું બને? ભાત બને, આપણે ખાઈ શકીએ. એ રીતે એ લોકો શું કર્યા? માંસને કર્યા. પરંતુ ધીમે ધીમે એ લોકો એક જગ્યાએ સ્થાયી જીવન જીવે. ક્યાં જગ્યાએ? સ્થાયી. ધારો કોઈ નદી કિનારો છે તો નદી કિનારે ધીમે ધીમે રહેવા માંડે. પોતાના માટે ઘર બનાવે, પથ્થરો દ્વારા ઘર બનાવે. હવે ઘર બનાવ્યા પછી એ નજીકના વિસ્તારની અંદર જુએ એવો શિકાર મળ્યો નહીં. હવે શિકાર ના મળે તો ખાવા તો જુએ કે ના જુએ? પૂરતો શિકાર મળ્યો નહીં. એટલા માટે એમને એક ઉગવાનું ચાલુ કર્યું. ઉગવાનું શું કર્યું? તો પ્રથમ જોવા જઈએ તો આપણે જોઈએ પ્રથમ જે ઉગ્યું છે ડાંગર. શું વાળ્યું છે? ડાંગર. પ્રથમ જો પાક કહીએ આપણો તો કયો કહેવાય છે? ડાંગર. ડાંગર એટલે આપણે શું કહીએ છીએ? આને ચોખા. શું કહીએ છીએ? ચોખા. અને ચોખામાંથી શું બને? ભાત. તો આ જે વનસ્પતિ જે કહેવાય છે પાણી જ્યાં સૌથી વધુ હોય, જે જગ્યાએ પાણી વધુ હોય ત્યાં આ પાક લેવાય છે. તો ડાંગર ઉગાડવામાં આવે. ડાંગર એટલે શું કહેવાય? ચોખા. ચોખામાંથી શું બને છે? ભાત બને છે. તો આદિ માનવે પ્રથમ જે વનસ્પતિ ઉગાડી કે પ્રથમ જે પાક ઉગાડ્યો એ કયો હતો? ડાંગર. કયો હતો? ડાંગર. આ ડાંગરના કારણે એમનું સુધી પોષણ વધ્યું. પણ સામે જો માંસાહારી હતા જ, એટલે કે માછલાઓ ખાતા, માછલાના ભાતનો ઉપયોગ થતા. અત્યારે આપણે જોવા જઈએ દરિયા કિનારાના જે વિસ્તારો જે છે બરાબર, જે આપણે આંધ્રપ્રદેશ ગણીએ, તમિલનાડુ ગણીએ કે આપણે કેરલા ગણીએ, એવા જે રાજ્યો જે છે ઘણા બધા રાજ્યો એવા છે કે જે પોતાના ખોરાકનો શું ઉપયોગ કરે છે? ભાત અને ચોખા. કોનો ઉપયોગ કરે છે? ભાત એટલે કે ચોખાનો ઉપયોગ કરે છે. અને બીજું શું કરે છે? માછલી. આનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ એના પછી ધીમે ધીમે વિકાસ થયો અને શોધ થઈ ઘઉંની. કોની શોધ થઈ? ઘઉંની શોધ થઈ. ઘઉંની અંદર શું થયું? તો ઘઉં જ્યારે ઉપયોગ કરે ડાયરેક્ટ ઘઉં ખાતા હતા.
એનો ઉપયોગ ડાયરેક્ટલી એ લોકો કરે છે. પરંતુ કોઈ વખત એવું કરવામાં આવ્યું કે બે પથ્થરો વચ્ચે ઘઉં રાખવામાં આવ્યા અને ઘઉંને ઘસવામાં આવ્યો અને એમાંથી શું બન્યો? લોટ. શું બન્યો? લોટ. અને લોટમાંથી શું બની શકે છે? રોટલી બની શકે, બ્રેડ બની શકે, પાવ બની શકે, અલગ અલગ ઘઉંની અઢળક આઈટમો બની શકે છે જે આપણે બધા ખાઈએ છો ને, તો બધા ખાય છો. એનાથી જોવા જઈએ કે નવો પાક એમને મળી આવ્યો અને એ હતા અન્ય ખાદ્ય પાકોની અંદર. પછી એમને મળે છે બાજરી, જુવાર, મગ, પછી અડદ. આ બધી અલગ અલગ શું મળવા માંડ્યું? એમને પાક તરીકે મળવા માંડ્યું. અને ધીમે ધીમે એનો શું કર્યો? ખોરાક તરીકે ઉપયોગ. શું કરે છે? ખોરાક તરીકે ઉપયોગ કરે છે. અને આ રીતે શું આવી ગયું આપણી પાસે? બધા પ્રકારના ખોરાક આવી ગયા. એમાંથી આપણને વિટામિન મળી શકે, અલગ અલગ પોષક તત્વો મળી શકે. અને આ શોધના કારણે અસંખ્ય ખેતીની ઉત્પાદનની શરૂઆત થઈ. યોગ્ય ખેતીની પદ્ધતિ જાણવા મળી. શરૂઆત જોવા જઈએ તો ખેતીમાં શું કરવામાં આવતું હતું? તો બે ત્રણ એવી પદ્ધતિઓ છે કે ખેતર આખું પેલા શું કરે કે જંગલ બાળી દેવામાં આવે, બાળીને ઉપર શું કરવામાં આવે? એના ઉપર વાવવામાં આવે અને એમાંથી ઉગે એમ પડતું. પહેલા એવું હતું કે વરસાદ આવે તો જ ખેતી થાય, બાકી ખેતી થઈ શકે નહીં. હવે તો કેવું છે? આપણે જોવા જઈએ નરેન્દ્ર મોદી સાહેબે શું કર્યું છે? કેનાલ ખોલી દીધી છે. કેનાલનું પાણી અઢળક આવે છે. એ પાણીના કારણે શું કરીએ છીએ? ખેતીનો સારો એવો ઉપયોગ કરી શકીએ છીએ અને એ ખેતીના કારણે આપણે સારું ઉત્પાદન મેળવી શકો છો. તો એ વસ્તુ એવી છે કે ખેતી માટે આપણે અલગ અલગ પદ્ધતિઓ વાપરી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, ચલો આટલું ભાગ વાંચી લઈશું, પછી આપણે આગળ વધીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન થાય પાક એટલે શું? પાક કોને કહેવાય? આપણે સમજ્યા કરીએ કે સાહેબ ખેતી થાય છે, અલગ અલગ વસ્તુ ઉગાડીએ છીએ. સૌપ્રથમ ડાંગર ઉગાડવામાં આવ્યું, બરાબર. પરંતુ પાક કોને કહેવાય છે? તો તમે જુઓ કે આપણા ઘરે તુલસીનો ક્યારો હોય. શું હોય? તુલસીનો ક્યારો. તુલસી હોય છે, તો તુલસીનું ઝાડ કહેવાય, બરાબર. તુલસીનો જે છોડ હોય છે એ તુલસીના છોડની અંદર આપણે એક જ છોડ પણ અસંખ્ય લાખો તુલસીના છોડ શું કહેવાશે? તો તુલસીનો પાક કહેવાય. શું કહેવાય? તુલસીનો પાક. એ જ રીતે ઘઉંનો એક છોડ વાવો. શું કહેવાય? એક છોડ. તો શું કહેવાય છે? ઘઉંનો છોડ કહેવાય. પણ ઘઉંના અસંખ્ય છોડ, અઢળક છોડ, લાખો છોડ આપણે એક જગ્યાએ ખેતરમાં વાવી દઈએ છીએ, બરાબર. તો એને શું કહેવાય છે? તો એને કહીશું આપણે પાક. શું કહીશું? પાક. તો એ શું કહેવાય છે? જ્યારે કોઈ એક જ પ્રકારના ઘઉં હોય તો ઘઉં, બાજરી હોય તો બાજરી, ડાંગર હોય તો ડાંગર, એટલે કે ચોખા હોય ચોખા, અથવા આપણે લઈએ કે ગુલાબ હોય તો ગુલાબ, એક જ પ્રકારના છોડને કોઈ એક સ્થાન પર મોટી માત્રામાં ઉગાડવામાં આવે તો તેને શું કહે છે? પાક. શું કહે છે? પાક. આપણી પાસે ધારો કે 5 વીઘા જમીન હોય અને 5 વીઘા જમીનની અંદર તમે અસંખ્ય ઘઉંના છોડ શું કરીએ છીએ? અસંખ્ય ઘઉંના છોડ વાવી દો તો એને શું કહેવાશે? ઘઉંનો પાક. શું કહેવાશે? ઘઉંનો પાક. અથવા ઉનાળાની સીઝન ચાલે છે, બરાબર. ઉનાળાની સીઝનની અંદર શું હોય? અઢળક બીજા પાકો લેવાતા હોય, કારણ કે બાજરી લેવાતી હોય ચોમાસાની બાજરી આવે છે, અથવા બીજે ધારો ચારો વાયો હોય, ઘાસચારો વાયો તો અસંખ્ય આપણે જેને પાક વાવી દઈએ છીએ, અસંખ્ય લઈ લઈએ છીએ, તેને શું કહેવાય છે? આપણે પાક. શું કહીશું? પાક કહીએ છીએ. હવે આ પાકને અગર જોવા જઈએ તો ઉદાહરણ તરીકે આપણે બધું સમજીએ. ધારો કે મારી પાસે ઘઉંના દાણા છે. શું છે? ઘઉંના દાણા છે. ઘઉંના દાણા હું જમીનમાં નાખી દઉં છું, ઉપર ખાતર નાખું છું, ખાતર નાખીને પાણી આપું છું, તો શું થશે? અઢળક છોડ, એટલે કે એક નહીં લગભગ હજારો છોડ શું આપશે? ઉદ્ભવશે. અને હજારો છોડ જે ઉદ્ભવે છે એને શું કહેવાય છે? પાક. શું કહેવાય છે? પાક કહેવાય છે. તો હવે આપણા માટે એક પ્રશ્ન થાય કે સાહેબ તમે એ તો સમજાયું પાક એટલે શું, ખેતીનો કઈ રીતે શરૂઆત થઈ, એ બધું સમજ્યા, પરંતુ આ ખેતી ક્યારે કઈ વાવવી, કઈ રીતે પદ્ધતિ આવે છે એ આપણે સમજવાનું છે. તો આ પદ્ધતિને સમજવા માટે આપણે થોડું વધારે સમજીશું. આ પદ્ધતિની અંદર આપણે એક્સ્ટ્રા સમજવા માટે મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર એક નવા ટોપિક સાથે, બરાબર. તો નેક્સ્ટ ટોપિકની અંદર આપણે સમજી લઈશું કે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે, કઈ વસ્તુ છે એને સમજીશું. ત્યાં સુધી લેક્ચર જોતા રહો, વાંચતા રહો અને વાંચવાનું ફરજિયાત છે. તમારી પાસે ચોપડીઓ આવી ગઈ હશે તો ફરજિયાત વાંચવાનું છે, બરાબર. અને બીજું તૈયારી કરતા રહેજો. ત્યાં સુધી થેન્ક યુ વેરી મચ.